नमस्कार विद्यार्थी मित्रों, आपणा 13 दाखलाओ पूरा थई चूक्या छे अने 14मा दाखलामां आपणे आजे स्टार्ट करवानुं छे। स्टेप बाय स्टेप जई रह्या छीए, वन बाय वन आपणे अत्यारे नाना नाना वीडियो बनावी रह्या छीए, तो दरेके दरेक वीडियो व्यवस्थित रीते जोवाना छे। अने जो आ दाखलो 14मो अने आना पछीनो 15मो दाखलो, आ बे दाखला जो भणवा होय तो तमने शुं आवडवुं जोईए, आ પત્તાનો આખો ટોપિક રેડી હોવો જોઈએ। અને એના માટે ઉપર આઈ બટન ઉપર ક્લિક કરીને જોઈ લો, ના જોયો હોય તો પછી જ અહીંયા આપણે સ્ટાર્ટ કરીશું। चलो मित्रों, हवे 14मा दाखलानी रकम तमे पाछळ जोई शको छो, टोटल 52 पत्ता होय ए कुल परिणामो मैं लखी दीधा छे, संभावनानुं सूत्र पण लखी दीधुं छे। अने हवे आपणे टोटल 6 घटनानी संभावना शोधवानी छे, अने 6 घटना अहींया लखेली छे। सौथी पहेली घटना छे, लाल रंगनो राजा होय, मुख मुद्रावाळुं यानी चित्रवाळुं पत्तुं होय, लाल रंगनुं मुख मुद्रा यानी चित्रवाळुं पत्तुं होय, लालनो गुलाम होय, काळीनुं पत्तुं होय अने ચોકટની રાણી હોય। 6 ઘટનાની સંભાવનાઓ શોધવાની છે, સ્ટેપ બાય સ્ટેપ જઈશું, વ્યવસ્થિત રીતે દાખલો ગણીશું, ધ્યાનથી સમજવાનું છે તમારા લોકોએ। તો સૌથી પહેલા આપણે સમજવાની છે ઘટના એ, તો ઘટના એ યાની શું છે યાદ કરો, તો ત્યાં આપણી પાસે લખીને આપ્યું છે લાલ રંગનો રાજા હોય, તો લખવાનું કે પસંદ કરેલ પત્તું, પસંદ કરેલ પત્તું लाल रंगनो राजा होय। आ आपणी पहेली घटना थई गई। घटना ए उद्भवाना परिणामों पण लखो, तो घटना ए उद्भववा माटेना शक्य परिणामोनी संख्या, शक्य परिणामोनी संख्या केटली छे बोलो। तो हवे तमारी पासे नॉलेज होवू जोईए, एने वीडियो तमे ना जोयो तो हजी कहूँ छूँ जोई लेजो, तो आ दाखलो रमकड़ानी जेम पूरो थई जशे। तो आपणने शुं पूछ्युं, लाल रंगनो राजा, तो लाल रंगना पत्ता केटला, 26, एमां पण पाछो शुं कीधुं छे राजा, तो लाल रंगनी अंदर बे राजा, कारण एक ચોકટમાં અને એક લાલમાં, તો કેટલા પત્તા થયા, 2, તો આપણો જવાબ શું આવશે અહીંયા 2 છે। ને એની અંદર લખવું હોય તો શું લખી શકાય, ચોકટ અને લાલ બંનેમાં 1-1 હશે। હવે આપણે જવાબ આપવાનો, તો પી ઓફ એ ઇઝ ઇક્વલ ટુ શક્ય પરિણામોની સંખ્યા 2, ટોટલ પરિણામોની સંખ્યા 52। તમે નીચે લખજો, અહીંયા હું બાજુમાં લખું છું કારણ કે 6 પરિણામો એકસાથે સમાશે નહીં, તો કેટલા આવશે, 1/26। શું કર્યું મેં, 2-2 ઉડાડી દીધા છે, કેવી રીતે ઉડાડ્યા, 2 અને 26 દુ 52, એટલે 2-2 કેન્સલ। ચલો ઘટના નંબર 2, ઘટના નંબર બી હવે આપણે, તો એની અંદર જુઓ કે પસંદ કરેલું પત્તું કેવું હોવું જોઈએ, મુખ મુદ્રાવાળું। મુખ મુદ્રા એટલે શું છે એ તમને ખબર હોવી જોઈએ, તો મુખ મુદ્રા યાની ચિત્રવાળું પત્તું હોય। ચલો આટલા સુધી પહોંચી ગયા છે, હવે શું કરવાનું, તો ઘટના ઉદ્ભવવાના પરિણામોની સંખ્યા લખવાની, કે ઘટના બી ઉદ્ભવવા માટેના શક્ય પરિણામોની સંખ્યા બોલો કેટલી છે યાદ કરો, તો શક્ય પરિણામોની સંખ્યા ચિત્રવાળું, તો ટોટલ ચિત્રવાળા પત્તા કેટલા હોય, 12 હોય, કયા કયા, તો 4 રાજા, 4 રાણી અને 4 ગુલામ, તો આ ત્રણે ત્રણ પત્તા 4-4 વખત હશે, એટલે અહીંયા આવશે 12 છે। અને અહીંયા તમારે લખવું, લખી શકાય 4 રાજા, 4 રાણી અને 4 ગુલામ। ચલો તો હવે આપણે શું લખીશું, કે દેર ફોર પી ઓફ બી ઇઝ ઇક્વલ ટુ 12/52, નીચે 52 જ આવશે કમ્પલસરી, તો 4×12 અને 13×52, 4 કેન્સલ, તો પી ઓફ બીનો જવાબ કેટલો આવી ગયો, તો 3/13।
चलो दाखलो पूरो थई गयो। एना पछी दाखला नंबर तमारो आवशे तीजो, तो एमां शुं करवानुं छे आपणे, तो घटना सी। तो घटना सी मां शुं कीधुं छे, तो पहेलुं लखी दईए छीए आगळ आपणे के पसंद करेल पत्तुं केवुं हशे, तो लाल रंगना मुखमुद्रावाळुं पत्तुं हशे। टोटल 12, एमां अर्धा लाल रंग होय अने अर्धा काळा रंगना होय। लाल रंग कीधुं छे तो एना अर्धा एटले 6, पसंद करेलुं पत्तुं लाल रंगनुं, लाल रंगनું મુખમુદ્રાવાળું, મુખમુદ્રાવાળું હોય, પસંદ કરેલું પત્તું લાલ રંગનું મુખમુદ્રાવાળું હશે, તો શું લખશો બોલો હેડો હવે? તો ઘટના સી ઉદ્ભવવા માટેના શક્ય પરિણામોની સંખ્યા, શક્ય પરિણામોની संख्या केटली छे, तो 6 छे। कई कई हसे तो शू लखी सकाय? 3 लालनी अने 3 चौकटमा, आटलू काम थई गयु बराबर। तो हवे आपणो घटनानी संभावना केटली थशे, तो पी ऑफ सी इज इक्वल टू 6/52, यानी कि 3 × 2 = 6, अने अहीं आवशे 26 × 2 = 52, बे कैंसल, तो पी ऑफ सी बराबर केटला आई गया? 3/26। हवे 3 उड़ता नथी, तो जवाब आपणो आवशे चौथा नंबरनी घटना हवे आपणे शोधवानी छे। तो चौथा नंबरनी घटनाने आपणे शुं नाम आपीशुं? के घटना डी। हवे आमां लखीशुं के पसंद करेल पत्तुं, पसंद करेल पत्तुं चौथा नंबरमां शुं कीधुं छे? लालनो गुलाम होय। केवो होय? લાલનો ગુલામ, લાલનો, લાલ રંગ નથી કીધું, લાલનો ગુલામ। તો લાલના પત્તા ટોટલ 13, અને એ 13 પત્તાની અંદર ગુલામ તો કેટલો? ઓનલી 1 પીસ। તો શું લખીશું? કે ઘટના ડી ઉદ્ભવવા માટેના શક્ય પરિણામોની સંખ્યા, શક્ય પરિણામોની સંખ્યા કેટલી છે? તો કેટલા આવશે? ઓનલી 1, એક જ છે। તો શું લખીશું? પી ઓફ ડી ઇઝ ઇક્વલ ટુ 1/52, ટાઈમ આપણો દાખલાનો જવાબ આવી ગયો। ચલો દેન 5, કાળીનું પત્તું, કાળીનું, કાળા રંગનું નથી કીધું, ધ્યાન રાખજો। તો ઘટના, ઘટના ઈ પસંદ કરેલ પત્તું કેવું હોવું જોઈએ? કાળીનું, કાળીનું હોય તો આપણે એને ધ્યાનમાં લેવાનું, બાકી નહીં લેવાનું। તો શું આવશે? ઘટના ઈ ઉદ્ભવવા માટેના શક્ય પરિણામોની સંખ્યા, ચલો એ કેટલી હશે? તો કેટલી આવશે બોલો? કેવું પત્તું છે? કાળીનું, તો કાળીના ટોટલ પત્તા કેટલા છે? 13 છે। હજી બી કહી દઉં છું, આગળનો વિડીયો ન જોયો હોય તો જોઈ લેજો। તો કેટલા આવશે? પી ઓફ ઈ ઇઝ ઇક્વલ ટુ ઉપર 13 અને એના છેદમાં 52, અવયવો પાડો તો 13 × 1 = 13 અને 13 × 4 = 52, 13 કેન્સલ, તો જવાબ કેટલો આવશે? 1/6, તો અહીંયા લખીએ છીએ પી ઓફ ઈ ઇઝ ઇક્વલ ટુ 1/4। તો સ્ટેપ બાય સ્ટેપ કામ કરવાનું, મારું બોર્ડ ભરાઈ ગયું છે, હું ખાલી જવાબ આપું છું, થિયરી બોલી જાઉં છું, જાતે લખવાની। દાખલા નંબર 6, તો શું આવશે? ઘટના ઈ પછી એફ, તો શું આવશે? કે પસંદ કરેલું પત્તું ચોકટની રાણી હોય। શું હોય? ચોકટની રાણી, ભલે ગમે એની રાણી હોય, પાડોશીની, આપણે કોઈ લેવા દેવા નહીં, ચોકટની રાણી હોય, આપણે ચોકટની રાણી જોવાની। ચોકટની રાણીઓ કેટલી? ચોકટના ટોટલ પત્તા 13 અને એની અંદર રાણી કેટલી? ઓનલી 1 પીસ, એક જ રાણી છે।
તો શું આવશે ઘટના એફ ઉદ્ભવવા માટેના શક્ય પરિણામોની સંખ્યા એક અને એનો જવાબ તમારે કેવી રીતે લખવાનો તો પી ઓફ એફ ઇઝ ઇક્વલ ટુ 1/52 ડન ચલો મિત્રો હવે આપણે દાખલા નંબર આગળનો છે કે 15માં દાખલાની અંદર કે પાંચ ચોકટના પત્તા પાંચ પત્તા અને એ પણ ચોકટના એમાં એક દસો ગુલામ રાણી રાજા અને એક્કો છે અને તમામના મુખ નીચે પત્તા રાખી અને સરખી રીતે ચીપીને મૂકેલા છે તેમાંથી એક પત્તું ખેંચવામાં આવે છે મતલબ પાંચે પાંચ પત્તા ઊંધા મૂકેલા છે અને ઊંધા પત્તા છે એમાંથી કોઈ એક પત્તું ઉઠાવવાનું છે તો તે એ પત્તું રાણીનું હશે એની સંભાવના શોધવાની છે કોનું રાણીનું હશે સિમ્પલ વસ્તુ યાદ કરો કે અગર રાણીનું પત્તું હોય તો એની અંદર છે કે નહીં તો દસો પછી ગુલામ રાજા રાણી અને એક્કો તો રાણી છે જ તો આપણે રાણીનું એક પત્તું પસંદ કરી શકીશું અને એના સિવાય કે જો રાણીને કાઢીને તેને બાજુમાં મૂકી દેવામાં આવે અને હવે બીજું પત્તું ખેંચવામાં આવે તો એક્કો હોય તેની સંભાવના શોધો અને રાણી હોય તેની સંભાવના શોધો દાખલો થોડો કોમ્પ્લિકેટેડ છે એની અંદર શું ધ્યાન રાખવાનું છે એટલી વસ્તુઓ તમને ખબર પડશે તો બાકી વાંધો નહીં આવે તો અહીંયા ખાસ ધ્યાન રાખજો કુલ પરિણામોની સંખ્યાની અંદર તમારા કેટલા થશે એ વસ્તુ ખાસ જોજો તો કુલ પરિણામોની સંખ્યા બોલો કેટલી થશે પાંચ છે કેટલી થશે પાંચ હવે શું લખીએ છીએ આપણે સૂત્ર કમ્પલસરી લખીએ છીએ કે સંભાવના બરાબર મિત્રો અહીંયા આપણું સૂત્ર કમ્પ્લીટ થઈ ચૂક્યું છે હવે આપણને શું માંગ્યું છે એના વિશે આપણે વાત કરવાની છે તો આપણી પાસે ઘટના એમાં એવું માંગ્યું છે કે પસંદ કરેલું પત્તું રાણી હોય યાદ રાખજો કે પસંદ કરેલું પત્તું રાણી હોય કેટલું હોય રાણી હોય ટોટલ પત્તા કેટલા છે પાંચ દસો ગુલામ રાણી રાજા અને એક્કો તો એમાં રાણી છે તો હા કેટલી છે એક જ છે માટે શું લખીશું કે ઘટના એ ઉદ્ભવવા માટેના શક્ય પરિણામોની સંખ્યા બોલો કેટલી થશે ઓનલી વન પીસ એક છે થઈ ગયું તો આપણી સંભાવનાનો જવાબ શું આવશે કે પી ઓફ એ એટલે કે પ્રોબેબિલિટી ઓફ ઇવેન્ટ એ એકના છેદમાં પાંચ પૂરું થઈ ચૂક્યું છે તો આ થઈ ગઈ તમારી પહેલી સંભાવના હવે બીજી પણ બીજી શોધતા પહેલાં આપણને એવું કીધું છે કે પહેલીમાં જે રાણીનું પત્તું હતું ને એને ઉઠાવી લીધું છે એને બાજુ મૂકી દીધું હવે પત્તું બીજું ઉઠાવવાનું તો સિમ્પલ વસ્તુ સમજો કે પહેલાં પાંચ પત્તા હતા એમાંથી અગર રાણીનું પત્તું હટાવી નાખ્યું હોય તો પછી ટોટલ કેટલા પત્તા વધશે ચાર પત્તા વધશે તો હવે અહીંયા બીજી ઘટના શરૂ કરતાં પહેલાં આપણે શું લખવું પડશે કે પ્રથમ વખત પસંદ કરેલ રાણીનું પત્તું બાજુમાં રાખતા હવે કુલ પરિણામોની સંખ્યા ચાર થશે કેટલી થશે ચાર છે આટલી વસ્તુ ક્લિયર ખબર પડવી જોઈએ હવે આની અંદર આપણને પહેલો પ્રશ્ન ફરી પાછો પૂછ્યો છે તો આપણે ઘટના બી નામ આપીએ કે ઘટના બી અને એવું કહ્યું છે કે પસંદ કરેલું પત્તું એક્કો હોય કોણ હોય એક્કો હોય ચલો યાદ કરો કયા કયા પત્તા હતા દસી પછી ગુલામ રાણી અને રાજા અને એક્કો આટલા પત્તા આપણી પાસે હતા એમાંથી રાણીને તો હટાવી નાખી તો કેટલા પત્તા વધ્યા ચાર એ ચારની અંદર ક્યાં એકો દેખાય છે તો હા તો જવાબ શું આવશે કે ઘટના બી ઉદ્ભવવા માટેના શક્ય
परिणामोनी संख्या केटली थसे तो परिणाम एक छे ओनली अने जो एक होय तो पी ऑफ ए इज बी पी ऑफ बी बराबर ऊपर एक अने नीचे शू आवशे चार। हवे कोई एम के केम पांच ना लख्या तो पांच एटला माटे नथी लख्या के टोटल पत्ता चार छे आपणी पासे कारण के एक पत्तू तो हटाई नाखवामां आव्युं छे। हवे जेटला चार पत्ता छे एमांथी आपणे शोधवानुं छे एमांथी चोइस करवानी छे एटले एकना छेदमां चार आवशे। हवे घटना आपणने अहींया बीजी एटले के आ बीजा ऑप्शनमां बीजी घटना पूछी छे अने एनी अंदर आपणने एवुं कह्युं के अहींया घटना सी आपणे नाम आपीए के पसंद करेलू पत्तू राणी होय। कोण होय? राणी होय। तो बोलो राणी छे हवे ना कारण के एक राणी हती राणी ने बहार पत्तू लई लीधुं छे। हवे अंदर राणीनुं पत्तू ज नथी चार पत्ता छे एमां दसी गुलाम राजा अने एको छे बाकी राणी अंदर नथी तो शुं आवशे तो लखवानुं के घटना सी ઉદ્ભવવા માટેના શક્ય પરિણામોની સંખ્યા કેટલી છે? ઓનલી વન છે, કોઈ નથી, ઝીરો આવશે, વન નહીં, કેટલી આવશે? ઝીરો, કારણ કે અંદર કોઈ રાણી નથી। માટે આપણો જવાબ શું થશે કે પી ઓફ સી ઇઝ ઇક્વલ ટુ કેટલા? ઉપર ઝીરો અને નીચે चार तो जीरो भाग्या चार करीशू तो जवाब शू आवशे? जीरो। माटे पी ऑफ सी बराबर जवाब रहेशे जीरो। ख्याल आई गयो? स्टेप बाय स्टेप काम करवानुं। हमेशा ध्यान राखजो कि जे कोई घटना आपणने पूछे एमांथी अगर कोई पत्ता अथवा कोई पण वस्तु उठाई लेवामां आवे अने एना पछी आपणने संभावना शोधवानुं के तो शू ध्यान राखवानुं? कुल परिणामोमां फेरफार थशे अने एना आधारे आपणे ચોઈસ કરવાની ફાઇનલ। તો સમજી વિચારીને કામ કરવાનું રહેશે તો આપણે અત્યારે કરીએ છીએ નેક્સ્ટ દાખલો, જુઓ ધ્યાનથી। ચલો મિત્રો હવે આપણે આગળનો દાખલો કરીએ છીએ। એ દાખલાની અંદર જુઓ ધ્યાનથી કે દાખલા નંબર 16માં કે ખામીવાળી 12 પેન આકસ્મિક રીતે 132 સારી પેનની સાથે ભળી ગઈ છે। 132 સારી પેન તો હતી જ પણ એની સાથે બીજી 12 પેન ભેગી વળી ગઈ છે તો ટોટલ પરિણામોમાં સરવાળો થશે અને એવું શક્ય નથી કે કેવળ પેનને જોઈને કહી શકાય કે પેન ખામીવાળી છે કે નહીં। પેન ખામીવાળી ક્યારે કહેવાય? સિમ્પલ, પેન ચાલતી ના હોય તો ખામીવાળી કહેવાય, પણ પેન ચાલે છે કે નહીં એ તો આપણે ઢાંકણું ખોલીએ લખીએ તો ખબર પડે, એટલે ડાયરેક્ટ જોવાથી ખબર પડતી નથી। અને આ જથ્થામાંથી એક પેન યાદચ્છિક રીતે પસંદ કરવામાં આવે છે તો કાઢવામાં આવેલી પેન ખામી રહિત છે તેની સંભાવના શોધો। યાદ રાખજો ટોટલ પરિણામો કેટલા થશે આપણે ખાસ જોવાનું છે। તો લખવાનું કે કુલ પરિણામોની સંખ્યા બોલો કેટલી થશે? તો આપણી પાસે કેટલી છે? 132 પેન તો હતી જ અને એની અંદર 12 ભેગી વળી ગઈ તો કેટલી થશે? 144। ચલો ખબર પડી ગઈ, તો કુલ પરિણામોની સંખ્યા 144। હવે આપણે હંમેશા શું કરીએ છીએ? સંભાવનાનું સૂત્ર। હવે આ દાખલાની અંદર મારી પાસે જગ્યા ઓછી છે એટલે હું 100 છોડી દઉં છું, ઓકે। હવે શું કરવાનું છે અને ધ્યાનથી સમજીએ આપણે કે સંભાવના શોધવાની છે, પણ કેવી સંભાવના? કે કાઢવામાં આવેલી પેન ખામી રહિત હોય। ખામી રહિત મતલબ ખામી વગરની સારી પેન। તો સારી પેન આપણી પાસે કેટલી છે યાદ કરો તમે? 132 જે પેન છે સારી પેન છે તો આપણે અહીંયા શું લખીશું? ઘટના એ, અને ઘટના એની અંદર લખવાનું કે પસંદ કરેલ પેન કેવી છે? ખામી રહિત હોય, અને ખામી રહિત હોય તો ખામી રહિત પેનો કેટલી છે જોઈ લો। તો લખવાનું કે ઘટના એ ઉદ્ભવવા માટેના શક્ય પરિણામોની સંખ્યા, ચલો શક્ય પરિણામોની સંખ્યા આપણી પાસે કેટલી છે?
તો 132 કેમ 132 જેનું કારણ છે કે 132 પેન સારી હતી એની અંદર ખામીવાળી 12 ભળી ગઈ છે એટલે 144 થઈ છે બાકી સારી પેનો તો 132 છે માટે શક્ય પરિણામોની સંખ્યા થશે 132 હવે કેટલા થશે P of A શોધવાની છે P of A શોધવા માટે ઉપર શક્ય પરિણામોની સંખ્યા નીચે કુલ પરિણામોની સંખ્યા અને આના માટે તમારે હવે શું કરવાનું ગણતરી કરવાની તો આ જુઓ અને આ જુઓ બંનેની અંદર કોઈ કોમન ઘટક દેખાય છે અગર નથી દેખાતો તો અવયવ પાડવાના આ કોના અવયવ છે જુઓ બે આંકડા જુદા જુદા છે અને વચ્ચે બંનેનો સરવાળો છે યાની કે 12 ગુણ્યા 11 આના માટે મેં સ્પેશિયલી વિડીયો બનાવેલો છે કે કોઈ પણ સંખ્યાને 11 સાથે ગુણાકાર કેવી રીતે કરવો એ તમે જોઈ શકો છો ખબર પડી જશે હવે અહીંયા શું આવશે તો 12 ગુણ્યા 12 અને અહીંયા ઉપર આઈ બટન દેખાય એમાં મળી જશે તો 12 ગુણ્યા 11 અને 12 નો વર્ગ એટલે 144 12 12 કેન્સલ તો જવાબ શું આવશે P ઓફ A ઇઝ ઇક્વલ ટુ 11 ના છેદમાં 12 તો મિત્રો આ દાખલો અહીંયા પૂરો થઈ ગયો સ્ટેપ બાય સ્ટેપ કામ કરવાનું તો આ નાનો દાખલો નહીં પણ દાખલા ભાઈના ઘેરથી દાખલી બેન છો ઓકે ધ્યાન રાખવાનું હવે શું કરવાનું દાખલા નંબર 17માં કે 20 વીજળીના ગોળાઓનો જથ્થો એમાં 4 ખામીવાળા ગોળા છે અહીંયા અલગ હતું જોજો અહીંયા શું કીધું 132ની અંદર ખામીવાળી ભેગી ભળી ગઈ છે અને અહીંયા શું કીધું છે કે 20 વીજળીના ગોળાઓના જથ્થો એની અંદર 4 ખામીવાળા ગોળા છે તો ટોટલ પરિણામો કેટલા થાય તો એ લખવાનું કે કુલ પરિણામોની સંખ્યા ધ્યાનથી સમજો તો કુલ પરિણામોની સંખ્યા કેટલી થશે 20 છે કેટલી છે 20 ઓકે તો એની અંદર ખામીવાળા કેટલા છે શોધી કાઢો અને સારા કેટલા છે તો શું કરવાનું કે ખામીવાળા ગોળા બરાબર 4 અને ખામી વગરના ગોળા ખામી વગરના અથવા લખી દઈએ સારા ગોળા કેટલા થશે ટોટલ 20 4 ખામીવાળા તો સારા કેટલા હશે 16 આટલી આપણને ક્લિયર ખબર પડવી જોઈએ અને હવે આગળ આપણે વાત કરીએ તો પસંદ કરેલો ગોળો ખામીયુક્ત હોય પસંદ કરેલો ગોળો ખામીયુક્ત યાની ખામીવાળો હોય એની જ આપણે સંભાવના શોધવાની છે અને પછી એવું કહ્યું છે ઓપ્શન નંબર 2માં ધારો કે પહેલાં જે પહેલી ઘટના હતી એમાં કાઢવામાં આવેલો ગોળો ખામીયુક્ત નથી મતલબ જે પસંદ કર્યો ને ગોળો ખામીવાળો નહીં આવ્યો ખામી વગરનો હાથમાં આવી ગયો છે તો એને બાજુમાં મૂકી દેવાનો પાછો અંદર નથી મૂક્યો ફરી રિપીટ કરું છું કે ઘટના 1માં કાઢવામાં આવેલો ગોળો ખામીયુક્ત નથી યાની સારો છે અને તેને પાછો પણ મૂકવામાં આવ્યો નથી હવે બાકી રહેલા ગોળામાંથી એક ગોળો યાદચ્છિક રીતે કાઢવામાં આવે છે તો આ ગોળો ખામીયુક્ત ન હોય તેની સંભાવના શોધો વાક્યો સમજો તો મજા આવશે તો સૌથી પહેલાં આપણી પાસે શું કરવાનું છે કુલ પરિણામોની સંખ્યા લખી દીધી છે હવે શું લખવાનું સંભાવનાનું સૂત્ર લખવાનું ભાઈ સંભાવનાનું સૂત્ર શું કરવાનું જાતે લખવાનું બરાબર અને હવે અહીંયા ઘટના આવશે એ કોક તો કહેતા હશે સાહેબ જેવી શોર્ટકટ મારી દે અમને કહી દીધું લખી દો પોતાને તો કંઈ નહીં તો શું થશે ઘટના એ એની અંદર શું કીધું છે ધ્યાનથી સમજો કે પસંદ કરેલ ગોળો ખામીયુક્ત હોય ગોળો ખામીયુક્ત ખામીયુક્ત યાની ખામીવાળો હોય એવું કીધું છે તો ચલો ખામીવાળા ગોળા કેટલા છે શોધી કાઢો તો 4 તો લખી દેવાનું કે ઘટના એ ઉદ્ભવવા માટેના પરિણામોની સંખ્યા 4 છે ચાલો તો આપણો જવાબ શું આવશે પી ઓફ એ ઇઝ ઇક્વલ ટુ શક્ય પરિણામોની સંખ્યા 4 ટોટલ પરિણામોની સંખ્યા 20 ધેરફોર 4 કેન્સલ થશે તો 4 એકા 4 4 5 20 4 કેન્સલ ધેરફોર પી ઓફ એ ઇઝ ઇક્વલ ટુ 1/5 ચલો દાખલા નંબર 1 પૂરો થઈ ગયો છે હવે દાખલા નંબર 2 શું કહ્યું છે ધ્યાનથી સમજો કે જે તમે પહેલી વાર જે ગોળો પસંદ કરો છો એને કાઢી નાખવાનો
અને એ પણ કેવો ગોળો આવ્યો છે, સારો ગોળો પસંદ થયો છે. અને સારા ગોળાને આપણે કાઢી નાખવાનો છે. તો હવે શું કરવાનું છે કે ઘટના એમાં પસંદ થયેલો ગોળો, પસંદ થયેલ ગોળો કેવો છે? તો પસંદ થયેલો ગોળો ખામી રહિત છે. ખામી રહિત હોય અને તેને પાછો મૂકવામાં ન આવે, પાછો મૂકવામાં ન આવે તો કુલ પરિણામો કેટલા થશે બોલો? કુલ પરિણામોની સંખ્યા હવે થઈ જશે કેટલી? 19. તો સારા ગોળા કેટલા હશે, યાની ખામી રહિત? તો સારા ગોળા કેટલા હશે? પહેલાં કેટલા હતા? 16 હતા, હવે 15 જ હશે. કેમ 15 હશે? તો એ વિચારો હેડો તણ બોલો. ખામીવાળા ગોળા 4, કારણ કે પહેલી વખત જ્યારે આપણે પસંદ કર્યો એની અંદરથી 4 ગોળા ખામીવાળા છે. તો એ 4માંથી જ્યારે એક જે તે ડબલું ખોખું જે હોય એની અંદર નાખીને જ્યારે બહાર હાથ લીધો તો એની અંદર ખામીવાળો ગોળો આવ્યો જ નથી, સારો ગોળો આવ્યો છે. તો સારો ગોળો જે અંદર આવ્યો ને બહાર તો કાઢ્યો પણ બહાર મૂકી દીધો, પાછો મૂક્યો જ નહીં. તો સિમ્પલ કે ટોટલ ગોળા હતા એ હવે કેટલા થઈ જશે? 19 થશે. એના સિવાય સારા ગોળા 16 હતા, અંદરથી સારો ગોળો પસંદ થયો એટલે એને બાજુમાં મૂકી દીધો. તો હવે ગોળા કેટલા રહ્યા હશે? ઓનલી 4 જે હતા એના એ જ. પણ આ કેટલા થઈ જશે? 1 ઓછો થઈ જશે. બસ મેઇન ટોપિક જે કહેવાય એ અહીંયા છે. બસ પછી તો બધી તમને ખબર પડી જશે. હવે આની ઘટના આપણે શોધી કાઢવાની છે. હવે આપણને શું પૂછ્યું છે? તો ગોળો ખામીયુક્ત ન હોય તેની સંભાવના શોધો, એટલે કે ખામી વગરનો, એટલે કે સારો ગોળો હોય. તો હવે આપણે શું કરવાનું? સૂત્રપુત્ર આખો દિવસ નહીં લખવાનું. તો લખવાનું ઘટના બી કે પસંદ કરેલ ગોળો કેવો હોય? ખામીયુક્ત ન હોય, યાની ખામીયુક્ત ન હોય મતલબ સીધી વસ્તુ છે, સારો હશે એવું આપણે ધ્યાન રાખવાનું રહેશે. તો લખીશું અહીંયા કે ઘટના બી ઉદ્ભવવા માટેના શક્ય પરિણામોની સંખ્યા બોલો કેટલી છે? તો 15 છે. કેટલી છે? 15, કારણ કે સારા ગોળા કેટલા હતા? 15 હતા. માટે પી ઓફ બી ઇઝ ઇક્વલ ટુ ઉપર 15 આવશે અને નીચે આવશે 19. મિત્રો અહીંયા આ દાખલો આપણો પૂરો થઈ ગયો છે. ધ્યાનથી સમજો, જેટલું ધ્યાનથી સમજો એટલું તમારો વધારે ફાયદો થશે. સ્ટેપ બાય સ્ટેપ કામ કરો, કોઈ બીજી ભૂલો કર્યા સિવાય. કોન્સન્ટ્રેશન વ્યવસ્થિત રાખવાનું તો તમને સારામાં સારી રીતે બધા દાખલા આવડશે. ડન. તો હવે આપણે અહીંયા આ ભાગ પૂરો કરીએ છીએ અને ફરી મળીશું નવા ભાગમાં. ત્યાં સુધી વિડીયોને લાઈક કરી દેજો. કેમ લાઈક કરવાનું કહું છું? કારણ કે હું અહીંયા જે ભણાવું છું મને ગેરંટી છે કે તમને આવડે જ અને તમને ગમે જ, અને ગમે તો તમારે બતાવવું તો પડે ને, એટલે લાઈક કરવાનું કહું છું. ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો જેથી નવા વિડીયો તમને મળી જાય ફટાફટ, અને મિત્રો સાથે શેર કરજો જેથી એ મિત્રો પણ જોઈ શકે. દુશ્મનોને પણ શેર કરવાનું, કારણ કે જો એને તમને હું નુકસાન છે, મને ફાયદો થતો હોય તો મોકલવાનો. બરાબર. તો ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી ગુડ બાય. જય હિન્દ.